Namaste, Shivsha. Welcome, students, to the 22nd video and the last video of your business organization management, that is for B.Com. After completion of this video, questions of test 3 and test 4 would be put in your respective WhatsApp group. So let us start. So, what is the emerging trends in Indian business? Indian business ની અંદર કયા કયા ટ્રેન્ડ્સ આપણે ઓબ્ઝર્વ કરી શકાય? તો ઇન્ડિયન બિઝનેસની અંદર આપણે ઓબ્ઝર્વ કરી છે કે મેન્યુફેક્ચરિંગ અને સર્વિસ સેક્ટર બંને એક્ઝિસ્ટ કરે છે. જે ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ અને ઇરેડિકેશન ઓફ એમ્પ્લોયમેન્ટ અનએમ્પ્લોયમેન્ટ અથવા પોવર્ટીમાં મદદરૂપ કરે. ઇન્ડિયાએ જ્યારે 1947 પછી આઝાદી પ્રાપ્ત કરી, ધ રિક્વાયરમેન્ટ વોઝ ઇન્ફ્લક્સ ઓફ કેપિટલ. કેવી રીતે કેપિટલ આપણે ફ્લો કરાવું જેના કારણે બધાને રોજગારીની તકો મળે. એ ધ્યાનમાં રાખીને મેન્યુફેક્ચરિંગ સેક્ટર, તો મેન્યુફેક્ચરિંગ સેક્ટર એટલે શોર્ટમાં આપણે સમજાવી શકાય જે પ્રોડક્શન કરે છે. પ્રોડક્શનનો મતલબ થાય ચેન્જિંગ ઇટ્સ નેચરલ ફોર્મ. કોઈ પણ પ્રકારનું નેચરલ ફોર્મ જ્યારે ચેન્જ થાય છે ત્યારે એને પ્રોડક્શન આપણે કહેતા હોય. સો વિથ વન્સ વિઝડમ વિથ ધી હેલ્પ ઓફ નેચરલ રિસોર્સિસ વોટ એવર યુઝફુલ ક્રિએશન ટેક પ્લેસ. કોઈ પણ યુઝફુલ ક્રિએશન જે બનતું હોય એને તમે ઉત્પાદન કહો છો. વોટ ઇઝ ધ કેરેક્ટરિસ્ટિક્સ ઓફ પ્રોડક્શન? તો ક્યાં કેરેક્ટરિસ્ટિક્સની અંદર આપણે ઉપયોગ કરી શકીએ? That is first is common characteristics. Common characteristics એટલે use of production tools. પ્રોડક્શન ટૂલ્સનો આપણે ઉપયોગ કરવાનો મતલબ કટિંગ, ગ્રાઇન્ડિંગ, સોલ્ડરિંગ, પોલિશિંગ. પ્રોડક્ટની સર્વિસ કરવાની વાત આવે છે. પ્રોડક્ટની સર્વિસ યુટિલિટી આપણે આપતી હોય છે. સાથે સાથે there is also a creation of utility. યુટિલિટી બનતી હોય, નવી ઉપયોગિતા બને છે. સાથે સાથે આપણે ઓબ્ઝર્વ કરી છે અમુક પ્રોડક્શન હોય છે, પ્રોડક્શનની સાથે સાથે પ્રોસેસ પણ હોય છે. સો ઇટ ઓલ્સો એક્ઝિબિટ યુઝિસ ઓફ સોર્સેસ એન્ડ ટેકનોલોજી, અને એની સાથે સાથે આપણે ઓબ્ઝર્વ કરી શકાય પ્રોડક્શનના કારણે ભાવમાં વધારો થાય છે. મોડર્ન કેરેક્ટરિસ્ટિક્સ આપણે ઓબ્ઝર્વ કરી છે દેટ ઇઝ સાયન્ટિફિક મેથડ, મતલબ વૈજ્ઞાનિક પદ્ધતિ જેના કારણે તમે નવા નવા કેરેક્ટરાઇઝેશન, મેકેનાઇઝેશન મતલબ મશીનીકરણ, સ્પેશલાઇઝેશન, રાઈટ, ડિફરન્ટ સ્ટેजेस ઓફ પ્રોડક્શન પ્રોસેસ, કોઓર્ડિનેશન બિટવીન સ્ટોરિંગ ઓફ પ્રોડક્શન ગુડ્સ એન્ડ મેન્યુફેક્ચર, નવું નવું સંશોધન કરવું, ઇન્ડસ્ટ્રીયલ એન્જિનિયરિંગ કરવી, ઇલેક્ટ્રોનિક ડેટા પ્રોસેસિંગ કરવું અને એના ટૂલ્સ પણ ઉપયોગ કરવા. હવે જે ટાઈપ ઓફ પ્રોડક્શન પ્રોસેસ છે ઘણો ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે જે તમને તમારી જમનાદાસમાં ડિટેલમાં મળી રહેશે. તો ટાઈપ ઓફ પ્રોડક્શન પ્રોસેસમાં we can classify on three categories, that is on the basis of function of production process, that is analytical process, coordinated process, repetitive and non-repetitive process. Second આપણે observe કરી શકાય on the basis of production consistency, that is constant production process, random production process on the basis of production planning and control, that is job production, batch production. હવે આપણે ડિટેલ સમજશું. એનાલાઇઝ કરવું એટલે શું? એનાલાઇઝ કરવું એટલે વિભાજિત કરવું. ફોર એક્ઝામ્પલ, દૂધમાંથી શ્રીખંડ બને, દૂધમાંથી આપણે પનીર બને, ચીઝ બને, દૂધમાંથી અલગ અલગ પ્રકારની વાનગીઓ બનતી હોય. તો દૂધ એક કાચો માલ કહેવાય. એનું વિશ્લેષણ કરીને, દેટ ઇઝ એને સ્પ્લિટ કરીને એનાલિસિસ કરી શકાય. સો સ્ટોન પ્રોક્યોર્સ ફ્રોમ માઇન્સ, જે અલગ અલગ ખાનોમાંથી જે અલગ અલગ પાણા નીકળતા હોય એમાંથી તમે લોટું બનાવો છો. એસેમ્બલી એટલે જે ભેગું કરવાની જે પ્રક્રિયા કહેવાય છે. સો એન એસેમ્બલી લાઇન ઇઝ અ મેન્યુફેક્ચરિંગ પ્રોસેસ in which interchangeable parts, અલગ અલગ પ્રકારના ભાગ અથવા અલગ અલગ પ્રકારના પાર્ટ્સ આપણે યુઝ કરી શકાય છે, are added to product in a sequential manner in order to create an end product. The workers and machinery used to produce the item are stationary. જે વર્કર કે મશીનરી યુઝ કરતા હોય સ્ટેશનરી હોય છે. Along the line end product moves through the cycle from start to finish. પ્રોડક્ટ સાયકલ થી લઈને સ્ટાર્ટ થી ફિનિશ સુધી મૂવ કરે છે. ઘણીવાર એવી પ્રોસેસ પણ હોતી હોય જે વારે ઘડી આપણે એકને એક વસ્તુ કરતા હોય. ફોર એક્ઝામ્પલ પોઇન્ટિંગ, પોલિશિંગ, ગ્રાઇન્ડિંગ, મેકેનાઇઝિંગ અને નોન રિપીટેટિવ પ્રોસેસ જે અમુક સ્પેશિયલ બેચની અંદર પ્રોડક્શન થતું હોય તો એને નોન રિપીટેટિવ પ્રોસેસ તરીકે આપણે ક્લાસિફાય કરી શકાય. ઓન ધ બેસિસ ઓફ પ્રોડક્શન કન્સિસ્ટન્સી, પ્રોડક્શનની કન્સિસ્ટન્સી ઉપરથી તો એને બે રીતે ક્લાસિફાય કરાય. જે સતત ચાલતી પ્રક્રિયા તમે કોન્સ્ટન્ટ પ્રોડક્શન કહો છો. જે અમુક પાર્ટની અંદર ચાલતી પ્રોસેસને તમે ઓપરેટિંગ એટ સ્પેસિફિક ઇન્ટરવલ તરીકે કહો છો. Continuously usually means operating 24 hours per day, 7 days per week, with infrequent maintenance shutdowns, such as semi-annual, annual, and some chemical plants can operate for more than 1 or 2 years. જેમ કે ભઠ્ઠી ચાલતી હોય તો જે ભઠ્ઠીની અંદર લોઢું બને તો એ લોઢા બનતી પ્રક્રિયાને 2 વર્ષ જેટલી લાગે. અથવા પ્રક્રિયા તો ન કહેવાય, ભઠ્ઠી આખે 2 વર્ષ ચાલતી હોય. Random production process, for example, foundry જ્યાં molding થતું હોય. So when different processes need to be done for the production, at each and every process there is a change in productive equipment as raw material passes through various stage. જે form કહેવાય, જે color કહેવાય, જે size કહેવાય. The design of the product keeps on changing. જે design સતત બદલાતી જ જાય છે. The production process and implementation is called a random production process, and a random production process પણ કહી શકાય. Example,
is a foundry where molding take place. પછી job production આવે છે. So job production is a manufacture of individual one-off or unique items made to customer specifications. The product is seen through whole process. Product આખી આખી whole process માં જોવાય છે from start to finish by an individual or a group of workers. The production of next individual item does not begin. ક્યાં સુધી સ્ટાર્ટ નથી થતું જ્યાં સુધી previous job complete નથી થતું. પછી આવે છે batch production. So what is batch production? Batch production is a method of manufacturing where identical or similar items are produced. For different size production runs, the method allows for products to be mass produced in batches with small to major changes. નાના પાયેથી લઈને મોટા પાયેથી જે પરિવર્તન થતો હોય જેમ કે કાર ડોઝ કહેવાય, ચિલ્ડ્રનના ટોયસ કહેવાય. Each batch goes through a single stage of production process before moving on to next stage જેના કારણે ડિઝાયર્ડ પ્રોડક્ટ તમને મળે છે અને આના કારણે કી સોલ્યુશન્સ આપણે ઓબ્ઝર્વ કરી શકાય. સર્વિસ સેક્ટર એટલે જે ઇનટેન્જિબલ રિટર્ન કહેવાય જેમ કે રેસ્ટોરન્ટ, ડાઇનિંગ, ટ્રાન્સપોર્ટેશન, ટુરિઝમ, ટીચિંગ એ બધી વસ્તુ સર્વિસ સેક્ટરનો ભાગ બને છે. સર્વિસ સેક્ટરના આધારે ઘણા લોકોનું રોજગાર ચાલતું હોય છે. સર્વિસ સેક્ટર આપણે કેવી રીતે ઓળખી શકાય? સો દેર આર સ્પેસિફિક કેરેક્ટરિસ્ટિક્સ ઓફ સર્વિસ. ફર્સ્ટ ઇઝ સર્વિસીસ ઓફ ઇન્ટેન્જિબલ નેચર. અદ્રશ્ય હોય છે એને તમે માપી ન શકો એને મેજર ન કરી શકો. સેકન્ડ હોય છે ઇનસેપરેબિલિટી વિથ સર્વિસ પ્રોવાઈડર. એટલે સર્વિસ તમે કોઈ દિવસ સેપરેટ ન કરી શકો. મૂવેબિલિટી ઓફ સર્વિસ મતલબ એક સર્વિસ તમે બીજી જગ્યાએ મૂવ કરી શકો. પેરિશેબિલિટી હોઈ શકે મતલબ સર્વિસીસ હંમેશા કોઈ પેરેશ ન થાય, સર્વિસ હંમેશા રહે છે. ઇનટેન્જિબિલિટીના વિશે આપણે વાત કરી. ફોર એક્ઝામ્પલ એક એરલાઇન પેસેન્જરની પાસે ખાલી એક ટિકિટ હોય અને પ્રોમિસ ઓફ અ સેફ એન્ડ કમ્ફર્ટેબલ જર્ની હોય છે. એઝ અ બાયર્સ આર ઇન્ટરેસ્ટેડ ઇન સર્વિસ ક્વોલિટી, બાયર્સ બધા સર્વિસ ક્વોલિટીમાં ઇન્ટરેસ્ટેડ હોય તો સર્વિસ પ્રોવાઈડર મસ્ટ એટ ટેન્જિબલ ડાયમેન્શન્સ. એમને ટેન્જિબલ ડાયમેન્શન્સ એડ કરવા પડે. જે જગ્યા કહેવાય, પ્રાઇસ કહેવાય, ઇક્વિપમેન્ટ કહેવાય, કોમ્યુનિકેશન કહેવાય. મટીરિયલ મસ્ટ ઇન્ડિકેટ ધ સર્વિસ ક્વોલિટી as claimed by service provider. જેમ કે consider a bank that wants to convey the idea that its service is quick, સર્વિસ ઝડપથી હોઈ શકે, efficient હોઈ શકે. It must make this positioning strategy tangible in every aspect of customer contact. Services inseparable ન કહી શકાય. That is, services are generated and consumed together. Inseparability is one of the major characteristics. જેમ આપણે ડિસ્કસ કરતા હતા ઇનસેપરેબિલિટી, તો એઝ અ કસ્ટમર રિમેન્સ પ્રેઝન્ટ એઝ ધ સર્વિસીસ પ્રોડ્યુસ પ્રોવાઈડર, customer interaction is important in service marketing. The result of the service is affected by provider and customer. નેક્સ્ટ કેરેક્ટરિસ્ટિક વેરિએબિલિટી મતલબ સર્વિસની ક્વોલિટી એવું ગેરંટી ન હોય કે દર વખતે સેમ જ રહે. સર્વિસ ક્વોલિટી નેવર સ્ટેઝ ધ સેમ. મતલબ ડે ટુ ડે લાઈફની અંદર ઇટ ડિપેન્ડ્સ અપોન એક્સટેન્શન, ઇટ ડિપેન્ડ્સ અપોન ધ નેચર ઓફ સર્વિસ. એ અલગ અલગ કન્ડિશન્સમાં એમ્પ્લોઈઝ ઇન્સેન્ટિવ્સ તથા સર્વિસ ક્વોલિટી ડિફર થઈ શકે છે. સો કસ્ટમર સેટિસ્ફેક્શન કેન બી ચેક regularly through suggestions and complaint systems, customer surveys and comparison shopping. પેરિશેબિલિટી સર્વિસને કોઈ દિવસ તમે સ્ટોર ન કરી શકો કન્ટેનરમાં જેમ કે 500 લીટર, 5 લીટર, 5 મીટર, 5 સેન્ટીમીટર એવી કોઈ દી હોતી નથી. ડિમાન્ડ ફ્લક્ચ્યુએટ થઈ રહે છે. સર્વિસ પ્રોવાઇડર્સ ફેસ એડજસ્ટમેન્ટ પ્રોબ્લેમ્સ. For example, public transportation company have to own much more equipment than they would as demand not is not same throughout the day. ક્લાસિફિકેશન ઓફ સર્વિસમાં આપણે 5 રીતે ક્લાસિફાય કરી શકાય. માલિકી ઉપરથી, સર્વિસ પ્રોવાઈડર ઉપરથી, પ્રેઝન્સ ઓફ કસ્ટમર ઉપરથી, ઓબ્જેક્ટિવ ઓફ પ્રોવાઇડિંગ સર્વિસથી અને કસ્ટમરના બાઇંગ મોટિવથી. આ વિડીયો જ્યારે જોતા હોય ત્યારે આ પર્ટિક્યુલર પોઈન્ટનો સ્ક્રીનશોટ લેવા ન ભૂલતા, કેમ કે બધા પોઈન્ટ તમારા એક્ઝામ માટે ઇમ્પોર્ટન્ટ પણ છે. હવે ટાઈપ્સ ઓફ સર્વિસ પ્રોવાઇડિંગ ઓર્ગેનાઇઝેશન ઉપરથી ક્લાસિફાય કરતા હોય તો એને ધ્યાનમાં રાખીને આપણે બે રીતે ક્લાસિફાય કરાય. એક તો જેનો હેતુ પ્રોફિટ છે અને એક તો જેનો હેતુ નોન પ્રોફિટ છે. પ્રોફિટ ઓરિએન્ટેડ પ્રાઇવેટ ઓર્ગેનાઇઝેશન અને પ્રોફિટ ઓરિએન્ટેડ પબ્લિક ઓર્ગેનાઇઝેશન. બીજું આપણે ઓબ્ઝર્વ કરી શકાય નોન પ્રોફિટ ઓર્ગેનાઇઝેશન, જે નોન પ્રોફિટ પબ્લિક ઓર્ગેનાઇઝેશન અને નોન પ્રોફિટ પ્રાઇવેટ ઓર્ગેનાઇઝેશન તરીકે આપણે ક્લાસિફાય કરાય. ટેકનોલોજીકલ ઇનોવેશન એટલે શું? જ્યારે મોડર્ન ટાઈમની અંદર નવી પદ્ધતિ કે નવી ટેકનિક જે સિલેક્ટ કરી શકાય, જેની હેલ્પથી આપણે રેપિડ રાઇઝ ઇન ક્વોલિટી, પ્રોડક્ટિવિટી, એફિશિયન્સી અને પ્રોફિટેબિલિટી બની શકે, કેન બી મેડ ડેવલપમેન્ટ ઓરિએન્ટેડ. Looking at the global technological development right from industrial revolution of 1760 till 2015, the time can be divided into 6 stages. 6 સ્ટેજસની અંદર જે તમે જોઈ શકો છો, બ્રિટન ઇંગ્લેન્ડનો સમય 1760ની અંદર ઇન્ડસ્ટ્રીયલ રેવોલ્યુશન, જેની અંદર મશીન ફેક્ટરી કે કેનાલની શોધ થઈ છે. 1829ની અંદર બ્રિટનમાં કોલ સ્ટીમ કે સ્ટીલની શોધની સાથે રેલવે એજ થશે. 1875ની અંદર બ્રિટન, અમેરિકા કે જર્મનીની સાથે સ્ટીલ ઇન્ડસ્ટ્રી કે હેવી એન્જિનિયરિંગની શોધ થશે. જે ઇલેક્ટ્રિકલ, કેમિકલ, સિવિલ કે નેવલ હોઈ શકે છે. 1908ની અંદર અમેરિકામાં
માસ મેન્યુફેક્ચરિંગ કે ઓટોમોબાઈલ ટેકનોલોજી કે રેવોલ્યુશનની શો થઈ શકે છે. નેચર ઓફ ઇન્ડસ્ટ્રી ઓટોમોબાઈલ એટલે આવી રીતે 2000 ની અંદર બાયોટેક, નાનોટેક, કોમ્યુનિકેશન, બાયો ઇલેક્ટ્રોનિક્સ આ બધાની શોધ થતા આપણે ઓબ્ઝર્વ કરી શકીએ છીએ. બાયો ટેકનોલોજી જે ભારતે સ્ટ્રોંગ કરી છે, એક તો ઇન્ટરનેટ, જે તમને ખ્યાલ જ હશે, ક્લાઉડ ટેકનોલોજી જે સર્વરમાં સ્ટોર થાય, ઓટોમેશન ઓફ નોલેજ વર્ક મતલબ જ્ઞાનનું જે ઓટોમેશન મતલબ ઓટોમેટિક જે થાય છે, ડિજિટલ પેમેન્ટ જેમ કે ફોન પે, પેટીએમ છે, જીપે છે, વેરીફાયેબલ ડિજિટલ આઈડેન્ટિટી, ડિજિટલી આપણે આઈડેન્ટિફાઈ કરી શકીએ. Digital identity which can verify with the help of easy methods and makes digital identity safe payment and mixed government services. સ્માર્ટ ફિઝિકલ સિસ્ટમ જેને ઇન્ટરનેટ મટીરિયલ કહેવાય છે, સહેલાઈથી તમે ટ્રાન્સફર કે ડિસ્ટ્રીબ્યુશન કરી શકો છો. મોડર્ન જિયોગ્રાફિક ઇન્ફોર્મેશન સિસ્ટમ આપણે ઓબ્ઝર્વ કરાય. નેક્સ્ટ જેનના જીનોમિક્સ કહેવાય છે, મેડિકલ ટેકનોલોજી કહેવાય, તો આ બધાનો આપણે ફિઝિકલ સિસ્ટમના રૂપે ડેવલપમેન્ટ ઓબ્ઝર્વ કરી શકાય. એનર્જીમાં આપણે ઓબ્ઝર્વ કરી શકાય તેલ અને ગેસ માઇનિંગની રિકવરી, નવી નવી એનર્જીસ છે, આ મોડર્ન એનર્જી સ્ટ્રિંગ જે કહેવાય છે, મતલબ લિથિયમ કેડમિયમ સેલ્સ જે કહેવાય છે, સિસ્ટમ છે, ડિસ્ટ્રીબ્યુશન અને વેરિએશન રિડ્યુસ કરે છે. નેક્સ્ટ આપણે ઓબ્ઝર્વ કરી શકાય સ્કિલ ડેવલપમેન્ટ. હવે સ્કિલ ડેવલપમેન્ટમાં આપણે જોઈ શકીએ કે જેમ ડિફાઇન લખેલી હોય, તો એઝ પર ધ રિપોર્ટ લેબર બ્યુરો 2014 only 2% labor have skill as per rules. મતલબ બહુ ઓછા લોકોની પાસે સ્કિલ છે. બાય 2020 50 કરોડ લોકોની પાસે સ્કિલ હશે, જે કોમન સ્કિલ, સેમી સ્કિલ લોકોની પાસે હશે. The government of started the Skill India movement for fulfilling the Indian as well as global requirement of skilled labor. What is the characteristics of Skill India? The first characteristics is જેના કારણે યુથની સ્કિલનો વધારો થાય છે, પ્રોડક્ટિવિટી ઉત્પાદક ક્ષમતાનો વધારો થાય છે, ગુણવત્તાનો વધારો થાય છે, રિડક્શન ઇન ઇકોનોમિક એન્ડ અધર ડિસ્પેરિટીઝ ઓફ કન્ટ્રી, ઇકોનોમિક અને બીજી ડિસ્પેરિટીઝ આપણે કન્ટ્રીમાં ઘટતી થાય. ડોમેસ્ટિક કોમ્પિટિટર્સ કેન કમ્પીટ ઇન વર્લ્ડ માર્કેટ, ડોમેસ્ટિક કોમ્પિટિટર્સ વર્લ્ડ માર્કેટમાં કમ્પીટ થાય છે. મેકિંગ રૂરલ એરિયા મોર ઇફેક્ટિવ, વધુ પડતી રૂરલ એરિયા સક્ષમ બને છે, એફિશિયન્ટ બને. ટ્રેનિંગ વિલ બી પ્રોવાઇડેડ ટુ ઇમ્પ્રુવ સ્કિલ્સ, ટ્રેનિંગ આપવામાં આવશે જેના કારણે સ્કિલ ઇમ્પ્રુવમેન્ટ થાય. અલગ અલગ મેથડ્સ ઓફ ટ્રેનિંગ એપ્લાય થઈ શકે છે. સ્કોપ કેટલા સેક્ટરની અંદર છે સ્કિલ ડેવલપમેન્ટ ટ્રેનિંગનો? તો કૃષિ ક્ષેત્રમાં છે, એલાઇડ એક્ટિવિટીઝ મતલબ એને મદદરૂપી એક્ટિવિટીઝ થઈ શકે, ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રી, બેન્કિંગ, ફાઇનાન્શિયલ સર્વિસીસ કે ઇન્સ્યોરન્સમાં, મેકઅપ વેરની અંદર, બિલ્ડિંગ કે કન્સ્ટ્રક્શન અને રિયલ એસ્ટેટમાં, બિલ્ડિંગ મટીરિયલ અને હાર્ડવેરમાં અને લોકલ હેલ્પમાં આપણે ઓબ્ઝર્વ કરી શકાય. એના સિવાય પણ સ્ક્રીન ઉપર જેટલા પણ સેક્ટર્સ છે એ બધાની અંદર આપણે ઓબ્ઝર્વ કરી શકાય. રાઈટ? જેમ તમને સમજાવતો હતો, these are the various sectors through which education, skill development, electronic IT hardware, food processing, furniture and furnishing, wellness and health related services, travel, tourism and hospitality આ બધા સેક્ટર્સની અંદર સ્કિલ ડેવલપમેન્ટની જરૂર પડતી હોય. અલગ અલગ રૂલ્સ ઓફ ડિફરન્ટ ઓર્ગેનાઇઝેશન ફોર સ્કિલ ડેવલપમેન્ટ ટ્રેનિંગ એટલે શું? તો કોર્પોરેટ એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યુશન્સ, નોન ગવર્મેન્ટ ઓર્ગેનાઇઝેશન્સ, ગવર્મેન્ટ એજ્યુકેશન ઇન્સ્ટિટ્યુશન્સ આ બધાની અંદર તમે સ્કિલ ડેવલપમેન્ટ યુઝ કરો છો. નેક્સ્ટ ટોપિક આપણે સમજીએ છીએ જે છે મેક ઇન ઇન્ડિયા, જે આજકાલ આપણે આત્મનિર્ભર મૂવમેન્ટ જે ચાલે છે. તો ઇન્ડિયા ઇઝ નોટ ઓનલી ધ કન્ઝ્યુમર માર્કેટ બટ એન એમ્પ્લોયમેન્ટ ઓરિએન્ટેડ સેક્ટર ઓલ્સો which can be prominent in production and services. To create trust and atmosphere, the government has, as a part of strategy, to rise the economic development rate under Make in India approach, with its three objectives. ત્રણ objective ની સાથે. To create trust, to create the structure of technology, technical information, to make aware about the measures of economic reforms. કઈ વસ્તુ મેક ઇન ઇન્ડિયાની અંદર હોય છે? To create employment, to create encourage domestic manufacturing, સરળ taxation system, ઇફેક્ટિવ ડ્યુટી રિડ્યુસ કરવું અને જનરલ એન્ટ્રી અવોઇડન્સ રૂલ મતલબ કેમ અંદર કોઈ ભારતમાં ઇન્વેસ્ટમેન્ટ ન કરી શકે તો એ બધા રૂલ્સને અવોઇડ કરતા ઇમ્પ્લિમેન્ટેશનનું કરી દેવું. એના સિવાય આપણે એડિશનલ જોઈ શકીએ ડાયવર્ટિંગ ધ ફ્લો ઓફ ટેકનોલોજી ફ્રોમ ઓવરસીઝ કન્ટ્રી ટુવર્ડ્સ ઇન્ડિયા, maximum possible reduction of effect of duty inversion, REITs will get benefit of passing through this ranking income. કયા કયા પગલા ગવર્મેન્ટે લીધેલા છે? તો ડ્યુ ટુ ઇનિશિયેટિવ બાય જનધન પ્લાન 9 crore accounts, very sorry for the spelling mistake, 9 crore accounts, new accounts have been opened. The rules for entry and exit have been simplified. The process of industrial permits and application processes for industrial enterprises memorandum have been made online. The validity of industrial permits extended to 3 years. EPF ESI registrations have been made automatic. A manual has been declared for safety license holding defense industrial units.
આટલા સેક્ટર્સને મેક ઇન ઇન્ડિયાની અંદર અપ્રોચ છે. વન્સ અગેન ઇટ ઇઝ જસ્ટ લિસ્ટ. આ લિસ્ટને સમજાવવાની જરૂર નથી, બટ જસ્ટ આપણે ખાલી ધ્યાનમાં હોવું જોઈએ. એમાં એના સિવાય તે 25 બીજા પણ સેક્ટર્સ હોઈ શકે છે જે તમારા સ્ક્રીનમાં પ્રેઝન્ટ કરવામાં આવે. ફાયદા શું છે, ઇમ્પોર્ટન્સ અને બેનિફિટ્સ? એક તો ફોરેન ટ્રેડ અને એક્સપોર્ટનો વધારો થાય છે. એમ્પ્લોયમેન્ટ અપ ટુ 1 કરોડ પીપલનો વધે છે. ઇન્ડિયા વિલ બી લુકડ અપોન એઝ અ મેન્યુફેક્ચરિંગ હબ and transparency will increase. Far off rural areas will be joined with international market. ઇન્વેસ્ટમેન્ટનો વધારો થાય છે, જીડીપીનો વધારો થશે અને પર કેપિટા ઇન્કમમાં પણ ઇન્ક્રીમેન્ટ આવશે. ડિસએડવાન્ટેજ શું કહેવાય? may not give the benefit of employment and may prove harm for small scale industries. ઘણીવાર જોખમ પણ બને છે. It is skill centric, મતલબ આવડત ઉપર છે. લેક ઓફ રિક્વાયર્ડ ટેકનોલોજી એન્ડ રિસોર્સિસ, જરૂર ટેકનોલોજી એન્ડ રિસોર્સિસની રિક્વાયરમેન્ટ હોય છે. લેક ઓફ સોશિયલ રિસ્પોન્સિબિલિટી, ઘણીવાર સામાજિક જવાબદારી જરૂર ન પડતી. Entrepreneurs are not able to sustain due to high prices. Lack of coordination, સંકલનનો અભાવ હોય છે. Due to double administration of central and state. We have low moral values, નૈતિકતા આપણી ઓછી છે. Lack of sense of responsibility. સોશિયલ રિસ્પોન્સિબિલિટી એન્ડ એથિક્સ, સોશિયલ રિસ્પોન્સિબિલિટી એન્ડ એથિક્સ એટલે સામાજિક જવાબદારી અને નૈતિકતા એટલે કોઈ પણને છેતરાયા વગર સારી રીતે નૈતિક વ્યવહાર કરીને એક જસ્ટ પ્રકારનો બિઝનેસ રાખવો, જેના કારણે કન્ઝ્યુમર, વર્કર અને કોમ્યુનિટી એઝ અ હોલને જે પણ ડિમાન્ડિંગ સોશિયલ સ્કિલ્સ હોય છે અથવા રિક્વાયરમેન્ટ હોય એ રીતે એમને પડતું રહે. સોશિયલ રિસ્પોન્સિબિલિટીના આટલા એસ્પેક્ટ આપણે ઓબ્ઝર્વ કરી શકાય કે સોશિયલ રિસ્પોન્સિબિલિટી કેટલા પાર્ટીસની પાસે છે. તો લોકલ કમ્યુનિટી પાસે છે, એન્વાયરમેન્ટ પાસે છે, જનરલ પબ્લિકની પાસે છે, શેર હોલ્ડર્સ કે ઇન્વેસ્ટર્સની પાસે હોય, કસ્ટમર કે કન્ઝ્યુમરની પાસે હોય, એમ્પ્લોયઝ કે વર્કર્સની પાસે હોય છે. એટલે આ બધા પાર્ટીસ પાસે આપણે સોશિયલ રિસ્પોન્સિબિલિટી એક્સેપ્ટ કરી શકાય. રિસ્પોન્સિબિલિટી ટુવર્ડ શેર હોલ્ડર્સ એટલે શું? તો ફર્સ્ટ ઇઝ રિટર્ન ઓન ધ ઇન્વેસ્ટમેન્ટ, એમાં રોકાણ ઉપર વળતર. સેકન્ડ પોઈન્ટ આપણે સમજી શકાય પ્રોવાઇડિંગ રિલેવન્ટ ઓફ ઇન્ફોર્મેશન, જરૂરી માહિતી તમને આપી શકાય, એમનો એસેટનો વધારો કરો, ઇન્ક્રીઝિંગ ધેર એસેટ્સ. રિક્વેસ્ટિંગ સજેશન્સ માંગવા, જેના કારણે આપણે પૂરતું કામ ઇમ્પ્લિમેન્ટ કરી શકાય. પબ્લિક ઇમેજનો સુધારો કરવો. રિસ્પોન્સિબિલિટી ટુવર્ડ્સ એમ્પ્લોઈઝ, ફેર વેજીસ, એક વ્યવસ્થિત વેજ આપવું, એમ્પ્લોઈઝ સેલરીઝ આપી, ગુડ એન્ડ સેફ વર્કિંગ કન્ડિશન્સ રાખવી, સારી અને સુરક્ષિત વર્કિંગ કન્ડિશન રાખવી, ઓપોર્ચ્યુનિટી તક આપવી ફોર એજ્યુકેશન, ટ્રેનિંગ એન્ડ પ્રમોશન, એજ્યુકેશન કરવા માટે, ટ્રેનિંગ કરવા માટે, પ્રમોશન કરવા માટે. વર્કરનો પાર્ટિસિપેશન ઇન્વોલ્વ કરો ઇન ડિસિઝન મેકિંગ, રીઝનેબલ એન્ડ પ્રોપર ચાન્સ ફોર પ્રમોશન, વ્યાજબી ચાન્સ હોય છે પ્રમોશન માટે. પ્રોપર રેકગ્નિશન, એપ્રિસિએશન એન્ડ એન્કરેજમેન્ટ ઓફ સ્કિલ્સ, વ્યવસ્થિત રૂપે સ્કિલ ડેવલપમેન્ટ થાય છે. ઇન્સ્ટોલેશન ઓફ એફિશિયન્ટ ગ્રીવન્સીસ એન્ડ હેન્ડલિંગ સિસ્ટમ. રિસ્પોન્સિબિલિટી ટુવર્ડ્સ કસ્ટમર, વ્યવસ્થિત ટ્રુ અને ફેર ઇન્ફોર્મેશન થ્રુ એડવર્ટાઇઝમેન્ટ ઇઝ રિક્વાયર્ડ. રેગ્યુલર સપ્લાય ઓફ ગુડ્સ ઇઝ રિક્વાયર્ડ. ચાર્જિંગ રીઝનેબલ પ્રાઇસ, ખોટી રીતે બ્લેક માર્કેટિંગ અટકાવ. બ્લેક માર્કેટિંગ એટલે ખોટી રીતે હોર્ડિંગ ઓફ ગુડ્સ થતું હોય તો એ અટકાવી શકાય. ટુ અન્ડરસ્ટેન્ડ ધ નીડ્સ એન્ડ વોન્ટ્સ ઓફ કસ્ટમર, કસ્ટમર નીડ એન્ડ વોન્ટ જરૂરી આપણે જાણવી. ટુ પ્રોવાઇડ રિક્વાયર્ડ આફ્ટર સેલ સર્વિસીસ, જે જરૂરી આફ્ટર સેલ સર્વિસીસ હોય એ આપણે રિક્વાયરમેન્ટમાં આવે. ટુ એન્શ્યોર ધ પ્રોડક્ટ હેઝ નો એડવર્સ ઇફેક્ટ ઓન કસ્ટમર, એવી આપણે ખાતરી રાખવી જેના કારણે કોઈ પણ પ્રકારની આડઅસર કન્ઝ્યુમર ઉપર ના પડે. શું છે રિસ્પોન્સિબિલિટી ટુવર્ડ્સ ક્રેડિટર્સ ઓર સપ્લાયર્સ? સો મેન્ટેનિંગ અ હેલ્ધી એન્ડ કોઓપરેટિવ, એક હેલ્ધી સારું કોઓપરેટિવ ઇન્ટર બિઝનેસ રિલેશનશિપ બિટવીન ડિફરન્ટ બિઝનેસીસ. મેનેજમેન્ટ શુડ પ્રોવાઇડ એક્યુરેટ એન્ડ રેલેવન્ટ ઇન્ફોર્મેશન ટુ ક્રેડિટર્સ એન્ડ સપ્લાયર્સ, મેનેજમેન્ટ બરોબર રીતે ઇન્ફોર્મેશન આપતું હોવું જોઈએ પોતાના સપ્લાયર્સ અને ક્રેડિટર્સને. પેમેન્ટ ઓફ પ્રાઇસ ઓફ મટીરિયલ્સ, ઇન્ટરેસ્ટ ઓન બોરોઇંગ્સ, અધર ચાર્जेस શુડ બી પ્રોમ્પ્ટ. ગવર્મેન્ટ તરફ રિસ્પોન્સિબિલિટી શું? ટુ અબાઇડ ધ લોઝ ઓફ ધ લેન્ડ તરફ અબાઇડ કરો. ટુ પે ટેક્सेस ઓનેસ્ટલી, ટેક્सेस ઓનેસ્ટલી પ્રોવાઇડ કરવા. કોઈ પણ પ્રકારનું કરપ્શન અવોઇડ કરવું, એક ફેર ટ્રેડ રાખવું, મોનોપોલી અવોઇડ કરવી. પર્યાવરણ તરફ રોજગારી બનાવી, સ્પોર્ટ્સ અને કલ્ચરનો વધારો કરવો, અસિસ્ટન્સ ઇન ફિલ્ડ ઓફ ડેવલપમેન્ટ, રિસર્ચ એન્ડ એજ્યુકેશન, મેડિકલ સાયન્સ એન્ડ ટેકનોલોજી રાખવું. ટુ પ્રિઝર્વ એન્ડ પ્રમોટ સોશિયલ એન્ડ કલ્ચરલ વેલ્યુઝ, ટુ હેલ્પ વીકર એન્ડ બેકવર્ડ સેક્શન્સ ઓફ સોસાયટી. કમ્પલસરી સોશિયલ રિસ્પોન્સિબિલિટી આપણે ઓબ્ઝર્વ કરી શકાય, સામાજિક જવાબદારી, સોશિયલ સિક્યોરિટી પ્રોવાઇડ કરી, હાઈ સ્ટાન્ડર્ડ ઓફ લાઈફ પ્રોવાઇડ કરો, સોશિયલ ચેન્જીસ પ્રોવાઇડ કરો, સોશિયલ વેલફેર પ્રોવાઇડ કરો. બેલેન્સ્ડ રિજનલ ડેવલપમેન્ટ, એક સારું વ્યવસ્થિત રિજનલ ડેવલપમેન્ટ આપણે ઓબ્ઝર્વ કરી શકાય. પ્રતિષ્ઠામાં વધારો થાય છે. યુઝ ઓફ નેચરલ રિસોર્સિસ, ડેવલપમેન્ટ ઓફ ડિફરન્ટ સર્વિસ ઓર્ગેનાઇઝેશન, અલગ અલગ સર્વિસ ઓર્ગેનાઇઝેશન ડેવલપમેન્ટ થાય છે અને એમ્પ્લોય ડેવલપમેન્ટ થાય છે. ફ્રેન્ચાઇઝિંગ એટલે જેમ ડોમિનોસની ફ્રેન્ચાઇઝી હોય એમ દર વખતે જ્યારે પણ કોઈ બિઝનેસ કોન્ટ્રાક્ટને આપણે અલગ અલગ ફ્રેન્ચાઇઝીસનો ઓફર કરીએ તો ફ્રેન્ચાઇઝિંગ ઇઝ એન અરેન્જમેન્ટ વેર ફ્રેન્ચાઇઝર grants or licenses some rights and authorities to franchisee. Franchising is a well-known marketing strategy for business expansion.
Franchising is basically a contractual agreement. A contractual agreement છે that takes place between franchisor and franchisee. Franchisor authorizes franchisee. Franchisor authorize કરે franchisee ને જેના કારણે પ્રોડક્ટ કે ગુડ સર્વિસીસ એ ઓફર કરી શકે and give rights to use their trademark and brand name. In return, the franchisee pays a one-time fee or commission. એક ટાઈપની fee or commission pay કરે છે and some share of revenue. Some advantages to franchisee are they do not have to spend on money. એમને કોઈ પૈસા એમને સ્પેન્ડ કરવાની જરૂર પડતી નથી. ટ્રેનિંગ એમ્પ્લોઈઝ. કયા કયા એક્ઝામ્પલ્સ આપણે ફ્રેન્ચાઇઝિંગના જોઈ શકીએ તો આપણને પહેલાથી જ ખ્યાલ હશે. મેકડોનલ્ડ્સ કહેવાય, ડોમિનોઝ કહેવાય, KFC કહેવાય, પિઝા હટ કહેવાય, સબવે કહેવાય. આ બધા અલગ અલગ ફ્રેન્ચાઇઝીના એક્ઝામ્પલ હોઈ શકે. ફંક્શન ઓફ ફ્રેન્ચાઇઝિંગ એટલે શું? કામ શું છે? So under a franchisee, the two parties generally enter into a franchisee agreement. This agreement allows the franchisee to use franchise's brand name and sell its product. In return, the franchisee pays a fee for the franchisor. The franchisee may sell these products and services by operating as a branch of parent company. It may even use franchising rights by selling these products under its own business venture. The franchisor may grant franchising rights to one or several individuals or firm. In return, the franchisor supplies his product. પોતાનું પ્રોડક્ટ આપે છે, સર્વિસ આપે છે, બ્રાન્ડ નેમ આપે છે, કેવી રીતે ટ્રેડ સિક્રેટ્સ આપે ફ્રેન્ચાઇઝીને. It even provides training and assistance in some cases. ફાયદા શું છે? Franchising is a great way to expand a business without incurring additional cost and expense. This is because all expenses of selling are borne by the franchisee. The further also helps in building a brand name. બ્રાન્ડ નેમ વધે છે, increasing goodwill and reaching more customers. વધુ કસ્ટમર્સને રીચ કરી શકે છે. ફાયદા શું છે ફ્રેન્ચાઇઝીસને, મતલબ જે ફ્રેન્ચાઇઝી લે? A franchisee can use franchising to start a business or on a pre-established brand name or franchisor. As a result, franchisee can predict his success and reduce the risk of failure. Furthermore, the franchisee also does not need to spend money on training and further assistance because the franchisor provides this. Another advantage is that sometimes a franchisee may get exclusive rights to sell the franchise's products within an area. Franchisees also get to know business techniques and trade secrets of brands. Disadvantage શું કહેવાય? The most basic disadvantage of the franchise is that it does not provide direct control over sale of its product. As a result, એનું પોતાનો goodwill ખરાબ થાય. જો મતલબ જે ફ્રેન્ચાઇઝી પ્રોવાઈડ કરતા હોય એમની બ્રાન્ડ સારી ના હોય. હવે ટાઈપ ઓફ ફ્રેન્ચાઇઝિંગ આપણે કેટલા ટાઈપના હોઈ શકે? તો જેમ કે કહેવાય એક્સક્લુઝિવ ફ્રેન્ચાઇઝી, મતલબ વન એન્ડ ઓનલી વન આઉટલેટ હોય છે. નોન એક્સક્લુઝિવ મતલબ એના સિવાયની બીજી પ્રોડક્ટ્સ વેચતા હોય. સોલ એન્ડ એક્સક્લુઝિવ મતલબ વન એન્ડ ઓનલી વન હોય છે ફ્રેન્ચાઇઝી જે કોન્ટ્રાક્ટ ઉપર આધાર હોય છે. રાઈટ, તો આના આધારે આપણે આખી વાત કરવાની રહે છે. આઉટસોર્સિંગ એટલે જ્યારે પણ કોઈ ફંક્શન, જ્યારે પણ કોઈ કામ કોઈ પણ બિઝનેસ ઓર્ગેનાઇઝેશન કરે છે, એક પર્ટિક્યુલર રેન્જ નથી કરતી, પણ એ ફંક્શનને જોઈ બીજા કોઈ થર્ડ પાર્ટીને આપી દે કોઈ પણ ડેફિનેટ કોન્ટ્રાક્ટ ઉપર. જેમ કે કસ્ટમર કેર સર્વિસ તો ઇન્ડિયામાં સસ્તું પડે છે, તો ટ્રેન્ડ જો એજ્યુકેશન એમ્પ્લોઈઝ મળી રહેતા હોય તો એમને જે કામ આપવામાં આવે એને આઉટસોર્સિંગ કહેવાય છે. કઈ કઈ સર્વિસીસ આપણે આઉટસોર્સિંગ કરી શકાય? ફાઇનાન્શિયલ સર્વિસીસ કહેવાય, ફાઇનાન્શિયલ સર્વિસીસ કહેવાય, એડવર્ટાઇઝિંગ કહેવાય, જાહેરાત કહેવાય, કુરિયર સર્વિસીસ કહેવાય, આફ્ટર સેલ સર્વિસીસ કહેવાય, પ્રોટેક્શન સિક્યોરિટીઝ કહેવાય, મતલબ વોચમેનની ડ્યુટી, હેલ્થ રિલેટેડ ડોક્ટરની કહેવાય, પબ્લિક ઇન્ટરેસ્ટ સોશિયલ સર્વિસીસ કહેવાય, રિસર્ચ એન્ડ ડિવિઝન ઓફ લેબર કહેવાય, ક્લીનલીનેસ એન્ડ કેન્ટીન સર્વિસીસ કહેવાય, મેન્યુફેક્ચરિંગ પ્રોસેસ સર્વિસીસ કહેવાય. આ બધી વસ્તુ આઉટસોર્સિંગમાં અવેલેબલ હોય છે. ઈ કોમર્સ આ તમને 12th કોમર્સની અંદર આવી જ ગયું છે. ઈ કોમર્સ જ્યારે પણ બિઝનેસ ટુ બિઝનેસ ઇલેક્ટ્રોનિક માધ્યમથી વહીવટ અને ટ્રેડ થતો હોય તેને ઈ કોમર્સ કહેવામાં આવે છે. These business transactions occur either as B2B, business to consumer, consumer to consumer, or consumer to business. The terms e-commerce and e-business are used interchangeably. The term e-tail is also used to refer transaction process એ રિટેલ શોપિંગમાં થાય. કેટલી વસ્તુ ઈ-કોમર્સ ની અંદર હોય તો તમને પહેલાથી જ ખબર હોય. પર્સનલ કમ્પ્યુટર, ઇન્ટરનેટ, ઈમેલ, ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ, ઈ માર્કેટિંગ. ટાઈપ ઓફ ઈ માર્કેટિંગ આમાં કોઈ વાંધો નથી. જ્યારે એક બિઝનેસ થી બીજા બિઝનેસ સુધી આપણે એક્સચેન્જ થતો હોય સર્વિસીસનો, પ્રોડક્ટનો, ઇન્ફોર્મેશનનો, તો એને B2B તમે માર્કેટિંગ કહો છો. જ્યારે બિઝનેસ થી કસ્ટમર સુધી ડાયરેક્ટલી જે ટ્રાન્ઝેક્ટ થતો હોય તો એને તમે B2C form of marketing કહો છો. Today there are innumerable virtual stores and malls on the internet selling all types of consumer goods. The most recognized example of this site is Amazon, which dominates the B2C market. Consumer to consumer આપણે observe કરી શકાય કે it is a type of e-commerce in which consumer trade products, services and information which pay each other online. These transactions are generally conducted through a third party that provides an online platform on which the transactions are carried out. ઓનલાઈન ઓપ્શન્સ કરવામાં આવે છે, ક્લાસિફાઈડ એડવર્ટાઇઝમેન્ટ કરવામાં આવે છે, C2C પ્લેટફોર્મની અંદર પણ મળી રહે છે અને eBay પણ ઓપ્શનલ હોય. C2B આપણે ઓબ્ઝર્વ કરી શકાય. Consumer to business is a type of e-commerce in which consumers make their products and services available online for companies to bid on purchase.
The popular example of C2B is which sells royalty-free photographs, design elements such as iStock. iStock શું ફોટા આપે છે. Another example would be job board. Business to administration મતલબ ધંધાથી વહીવટમાં જે આપણે ઓબ્ઝર્વ કરી છે refers to transaction conducted online between companies and public administration or government bodies. Many branches of government are dependent on e-service. E-service ઉપર depend કરે છે, products depend કરે in one way or another, especially when it comes to legal documents, register, social security, fiscals and employment. Business can supply these electronically. P2A services have grown considerably in recent years as investment have been made in e-government capabilities. Consumer to administration, consumer to વહીવટ જે થતો હોય એ એજ્યુકેશનલ, સોશિયલ સિક્યોરિટી, ટેક્સીસ અને હેલ્થમાં પ્રસ્પેક્ટિવ્સમાં આપણે ઓબ્ઝર્વ કરી શકાય જે અલગ અલગ પ્રકારના ડ્યુટીઝ જેમ કે એજ્યુકેશન, ડિસ્ટન્સ લર્નિંગ, ઓનલાઈન લેક્ચર્સ, ફાઇલિંગ ટેક્સ રિટર્ન્સ, પેમેન્ટ કરવા માટે, મેકિંગ અપોઇન્ટમેન્ટ્સ આ બધી વસ્તુ માટે આપણે ઉપયોગ કરી શકીએ છીએ. ફાયદા શું છે? 24 કલાકની ઉપલબ્ધતા. બ્રિક એન્ડ મોટર બિઝનેસ પણ તમે બધા જે ધંધા કહેવાય લિમિટેડ ટાઈમની અંદર અવેલેબલ હોય, બિઝનેસીસને જો ઓનલાઈન આપણે કરી નાખીએ તો આપણે અવેલેબિલિટી 24 કલાક મળી રહે છે. ઝડપથી સ્પીડ ઓફ એક્સેસ રહે છે. While shoppers in a physical store can be slowed by store crowds, e-commerce sites run quickly, which is determined by computer and bandwidth consideration on both consumer device and e-commerce site. Product pages and shopping cart pages load in a few seconds, and e-commerce transactions can comprise a few clicks and takes less than 5 minutes. Wide availability હોય છે, વિવિધતાથી તમે અવેલેબલ હોય છે, જેમ કે Amazon's first struggle was Earth's biggest bookstore થી લઈને બધી પ્રોડક્ટ્સ અવેલેબલ થઈ રહે, સહેલાથી એક્સેસિબલ થઈ શકે છે. ઇન્ટરનેશનલ રીચ મતલબ બધા ઓલમોસ્ટ કોઈ પણ વસ્તુ ગમે ત્યાં ઇન્ટરનેશનલી પણ અવેલ કરી શકે અને ઇન કમ્પેરિઝન ટુ લોકલ ડિલિવરી લોઅર કોસ્ટ હોય. પ્રોડક્ટને જો ફોર એક્ઝામ્પલ પર્સનલાઇઝ કરવી, પ્રોડક્ટ રેકમેન્ડેશન કરવી હોય તો પણ તમને મળી રહે. ફાયદા શું કહેવાય ઈ કોમર્સના? ગેરફાયદા શું કહેવાય કે there is very limited customer service. બહુ ઓછા લોકો ઓછા કસ્ટમર સર્વિસ હોય છે જેના કારણે પર્સનલાઇઝ ફીલિંગ કસ્ટમર્સને નથી મળતી. એ પ્રોડક્ટને અડી નથી શકતા, જોઈ નથી શકતા, એટલે ઘણીવાર ક્વોલિટીમાં કોમ્પ્રોમાઇઝ કરવો પડે અને વેઇટ ટાઈમ પણ વધુ હોય છે. સિક્યોરિટી ઘણીવાર ઘણા લોકોની કોમ્પ્રોમાઇઝ હોય that is skilled hackers can create authentic looking websites that claim to sell well known products. Instead, the site sends customers forfeit or imitation versions of these products or simply collect customers' credit information. That is, legitimate e-commerce sites also carry the risk, especially when customers store their credit information, which makes the retailer to make future purchases earlier. If the retailer site is hacked, hacker may come into possession of customers' credit card information. So, with this particular slide, I would be ending my lecture and as well as our syllabus. Please make it a point of revising each and every topic and writing down. Test 3 and test 4 ના questions આ વિડિયો પછી મુકાઈ જશે. Thank you very much for patiently listening to me. Have a nice day.